અંતરના ઉડાણની કુક વેગું માયે દઈ બચાય મારી અંતરના ઉડાણની કુક વેદુ માયે દઈ બચાય શીતની વાતો સોરે નો થાય શંકરા પડે ને દુઃખ જોયા જેને જેડા કેવો સમય છે મારી માં રામુ ડોશી એક એક ટકે વેચાણી સોનાના શોખની બલીબા સત માથે ભાઈ હંમેશા કસોટી હોય હરિચંદ્ર તારામતી ઘોડે કાશીના ઘાટ માથે સતના કારણે વેચાણા ને ભાઈ એ મારી માં રામુ ડોશી જેવી હાટું થઈ એક એક ટકે વેચાણી હે મારા બાપ લાદી હમીરી દીવી બેટા આમરી વાયુ નો ભાવ ખૂટવા સોનાના શોક વસારે રાજા હરિચંદ્ર કોને હાથ પડ્યો કે વરીલા કોઈ ને લેવો દાસ મરી એક ટકા આઈસા મારા બાપ લાદિયા હમિયાની દિલિયા મરીલા મારી લાજ હું લાદિયા હમીરીની દીદી સાવણ મેળવી છું પણ મારી નાદરી મારી બાજુ કલા કંકુનો લેખ નો બનાવું કેમ તો મને લાદિયા હમીરીની દીદીને ખોટ બેસી જાય ભાઈ મારા વિહાર
દુનિયાના શોકની મલકમ લાદી હલકી કહેવાય. કોઈ દુબરા જાણી મારી વસ્તી માથે કોઈ લાગ મડાય અને બધા તો એ લાગી એનો લાગ હજાનો જવા દઉં. નથી મફતમાં મળતા કે નથી મફતમાં મળતા મૂળ ચૂકવવા પડતા મારા મને એવા વાલા જાણવા એવા વાલા હંસલાવી ગયા. વિરમ ગામના અટાણે મરી આમ તો હિરિયા દાદા ભેગી મરી માં પાવાની દેવી બેસરી દગાવડી જાય છે ભાઈ. બેટા મારા દાદા પ્રેમાની મારા બાપ કે પ્રેમલાલા દુબળા આવડીની દીગા માથે મારા બાપ જેમ પેમલાનું ડુગરું પાણી મળી. મારા બાપા નરસિંહના પહોળા દીવી હાટો થઈ દીવીના જાપ જપે વાત. પણ તેથી ખાવડીની દીગા માથે બોલી બેટા મારો પેમલાનો એ મરો નિભાડો મારા બાપા એ હિરિયા સુરી મરી પાવા મરી પાવા. મરી ખાલી ખાવડ ના હુકાની મારા દાદા હિરિયા સુરી. અરે મારા વિશ્વાસી એ ખાવડીની જગ્યા માથે બધા યજ્ઞ બોલી હતી ને કે જે મારા બાપ એ બચ્ચુનું બધા ડુંગરું પાણી કદાચ રેઢું મેલી દઉં અને માંગણીઓ પેમલાની દેવી જો પૂરી નો કરી દઉં અને આ જગ્યા માથે જો કંકુનો લેખ નો મલાવી દઉં ને તેથી મને હિરિયા લાસુડી દેવી મને પાવાની દેવીને મને ખોજ હોય ભાઈ. મારી દેવી મરી પાવાની દેવી ખાવડીની જગ્યા માથે જો કોઈ લાગ્યો લાગ માંડે અને મેલી વિદાનું કામ કરે અને મને પાવાની દેવી મને બેસરી બધા મને દગાવડીને હાથ કરે અને જો મેલી વિદાનું જો કામ હાલવા દઉં ને તેથી મને પેમલાના ભાગલેથી દેવી થઈ જાવ મને. મારા વિશ્વાસી તારા કાંડેથી જો હાડા 3 ઘડી જો ખહી જાવ એકથી તારો ભાગલ ગાદીનો વ્યવહાર મેલી અને હારાનો હથવારો કરી અને જો પલ ઘડી જો હાલી નીકળું તે મને પેમલાની દીવીને ખોજ થઈ જાય.
મને વનનો રોજડો બનાયો મને વનનો રોજડો બનાયો રોજડો બનાયો પણ ભાઈઓએ મને હગાયે મને લીલો મારા બાપ કેમ લાગી મારી વસ્તી મને ઓળખી લે ને એક જેમ મારા હિરિયા ભેગી વીરગામની મારી બા હું આપે પાવાની દેવી લગાવડી હટાણું કરવા તેથી મારી નાઈતે ટપોરો માર્યો કે હિરિયાની દીવી આ કદાચ તારી વસ્તીનું તું ધોરું ધાન ખાવા ઉતરી છો પણ આ વીરમ ગામના માજલની મલીબા મળી માજલિયા પૂજા છે આજે હિરિયાની દેવી જો કદાચ પાવાની દેવી બેસરી લગાવડી હોય અને જો મારી નાચને જો મારી માજલિયાની જો મારી કદાચ મહેમાન ગતિ કરાઈ લે એ તો માનું કે હિરિયાના ભાગલે દેવી આવી હતી મારી નાચો ખાવડીની જગ્યા માથે બધા હું બોલી હતી ને જેમ મારા હિરિયાના ભાગલે આવી હતી એમ જો મારા પેમલાના ભાગલે નો આવું ને તેથી મને હિરિયાની જગ્યાએ મને ખોટ બેહી ભાઈ મારા દાદા ઓલા કેસર કે તને ઓળખવા વાળા હતી તને મનાવવા વાળા હંસલા હતા ને વહી ગયા બાપની દેવી અસમાની મારી બા કોઈ એવા હંસલા નથી મળી મારા દાદા પોપટ જેવા વિશ્વાસી એ હતા ઈ ઝાડમાં વયા સાંભળે
એક ટકાની મારા દાદા પોપટની દીદી મારા દાદા ત્યાં પોપટની દીદી રામુ ડોશીના એક ટકાની કારણ કે સંદન પડ્યું મારી શોકમાં એ સંદન પડ્યું મારી શોકમાં એ મારી ઈંજણા ઈજણા મુલે સંદન પડ્યું શોક ઈજણા મુલે વેચાય કોક મળી જાય સંદન કેરો માલવી તો સંદના મૂળ થાય ભાઈ મારા બાપ લાદિયા હમીરિયાની દીદી બટા હું સાવતી હું મેલની બેઠી છું મારી માં રામુ ડોશીના એક ટકાની દીદી છો પડી તને કોણ હમદાવે તને કોણ મનાવે તને કોણ સમજાવે તને કોણ મનાવશે ભલે એ મનાવનારા હસલા વહી ગયા બાપની દી પણ બેટા પણ મરી કે છે ને મરી ભાગલ ગાડી લેલી હારાનો હથવારો કરી આલી નીકળતી ને મારા બાપ લાધિયા એ હમીરિયાની દીદી મારા દાદા લાધિયા હમીરિયાની મરી ના આ જગ્યા માટે સાઈના ભાવી કંકુનો લેખ માંડી દઉં અને કદાચ જો મારી નાય ને જો શેતરવા બેહું અને માંગી માંગી હાથમાં ખોખરી લાકડીનો ટેકો ખોબરાની ડોહરણી બની માથે શાંતિના પતરા જવાબા મારી માં લાંબુ ડોશી માં આવેલું મારી રામુડી આજે બટા એક એક ટકે બેસાડી છો ને પણ જો તારા ગરીબાઈ નો જો હિસાબ જવા દઉં આપણે
ભલા મારા બાપ ભરવા પોતી ની દેવી કોને નો સાંભળે મરીના તો દેવી કઈ સાંભળે જેને જગતનો મેણા ખાધા હોય જેને જગતનો તાપ સહન કર્યો આ જગત બધાય ઓળખતા હોય ભાઈ પણ ઉસો આબ નીચે ધરતી એમ કરામણીની જગ્યા માથે મારા બાપ પુનાની દેવી અમારા બાપ નરસિંહના પહોળા એક દી તારા હાટું થઈ ગઈ બહુ જોયા હતા અરે મારા વાલા બુઆ બધા મારી વસ્તી માથે કોઈ ગુબરા જાની કોઈ લાગ મનાય અને કરામણીની જગ્યા માથે બધા કોઈ હેરું માંડે અને દાદા ભરવા પોતીની દેવી હું સીધુડી મેળવી બેટા જોઈ લાગે ને ડગલું સાતરવા દઉં ને તેથી તો મને દાદા પુનાની દેવી મને બાપા નરસિંહની દેવીને મને ખૂબ જ વહી મને લાગે મારો ધરતી માથે કોઈ ધની બન્યું હરિનાથ આજ મને લાભુડા એક દિને સમય જગ્યા માથે પુનાની દેવી આજ મારા વાલા ભુવા મારા વિજય બઢિયા અને મારા રણછોડિયા એક દીધો તમારા ડુંગરાનું પાણી રેઢું મેલું ને તેથી તો મને દાદા પુનાની દેવીને મને ખોજ વહી જાય તને રાજડા હોય મારા બાપ વરવા પોતી મારા દાદા પુનાના દુબળા પાણી આની દીવી દુબરાનો ભાગલો મેલી હારાનો હથવારો કરી હાલી નીકળી એકથી મને વનનો રોદડો બનાવ્યો પણ દુનિયાના શોકની મારી પાસે મળી તારા હાટું થઈ વસ્તી મારી બહુ રોવી છે પણ બધા મારી ગરીબ વસ્તીનો માળો બનાવ્યો વિખાવા દઉં અને કરામણીની જગ્યા માંથી એકથી આપે નો આવું ને તેથી મને વરવા પોતીની દેવી મને બાપા પુનાની દેવીને ખોજ કહેવા બાપા પુનાની દેવીને ખોજ કહેવા બોલી કામને રખલે મરીના કારણ કે બાપ હતો મેલીને વહી ગયો માં હતી મેલીને વહી ગયો ભાઈ જગતમાં કોઈ ન મરે ભાઈ માથે ભગરિયું લડુ બાપની દેવીનો માથે બસવો છે મારી માં પોતડી બોલે મારી દીકરીના ભાગલાલી મારી માં પોતડીના ત્યાં બસ સારી મારા બાપ કરવા ત્યાં પોતડી દીકરી
સમય કપરો હોય ને સમય આ જગતનો દાખલો છે ભાઈ, જગતનો દસ્તુર છે. સમય દુબળો હોય તેનું લુગડું હકું ન થાય. મામાના આશરે દઈને જાય પણ જગતમાં કહે છે ને કોઈ ધણી નો ધણે ભાઈ. તેની મારી માં પોતડી માથાની બીજું તોડવા મેલી ગઈ બાપની દીદી. મને ક્યાં જાવું મને કેની પાયે તેરી હામો જેવો મારા બાપ એ મારા બાપ બોલવા ત્યાં પોતીની માથાની બીજું તોડવા મળી. બાપની દેવીનો એક બસકો ભેગો ક્યાં જાય? ઓળતો તો મારા બાપ ભરવાની દેવી માથે મારી સિંધુરી મેરડી માથે થાય. એમ ગ્રામડીની જગ્યા માથે મારો બાપ પુનો એકથી એકલ હતો. નતા દાદા ભાઈઓના જોર, નતા બોરા હગાના જોર. કીધી એકલ પહોળું બન્યું ને કીધી મારા બાપ ભરવા પોતીની દેવી આવી ઉભી રહી. બેટા મારા પુનિયા તો તારા એકલના ભાગ લે. મારા નરસિંહનો તો બગીચો નો રસાવી દઉં. કીધી તો જગતની માલિકા મને વરવા પોતીની દેવીને મને ખોજ કે મતને વસતી હાંભરેલી કે મતને પહોળા તને હાંભરાલી મારા દાદા પુનાની દીદી. આ હાથ વાળા રાદડા ઘોડે ને પાવડા લઈલા છે પણ બધા જાગતું મહણીઓ કોઈ લાગ્યું લાગ મળે અને કરામણીની જગ્યા માથે કોઈ રાવા કોઈ મેટા મેખા જાગે અને મારી જગ્યા માથે લાગ મંડાય અને લાગ જો વદાણ દાવા દઉં ને કેટલી જગતની માલિકા મને વરવા પોતીની દેવી મને સિંધુડી મેરડીને ખોજ બહિડાવ્યા. અરે મારા વિશ્વાસી ઈ શરીર ઢાકડીનું બધા ધર્મ માંગ્યું છે. ઈ શરીર ઢાકડીનો એક સુર કરી અને વરવાની દેવી કદાચ જો મારી વસ્તીની ખબરો ન લઉં અને બધા તો તારો ભાંગળ ગાદીનો વ્યવહાર મેલી દઉં ને તેથી તો મને પુનાની દેવીને મને ખોજ બહિડાયો. કામરું દેહના નાકા કોઈ લાગ્યા લાગ મટી જાય અને બધા હું ખાંડની શરીરનું એકી ધર્મ માંડીને બેઠી ઉગીતાની દેવી ભરવાની ગ્રામડીની જગ્યા હોય બધા હું સિંધુરી મેરડી હું દાદા પુનાની દેવી હું દાદા નરસિંહની દેવી છું. કદાચ મારી વસ્તી નંબર હોય ભરવાની દેવી નંબર નો હોય બધા મારી વસ્તી મારું નામ લઈ દેહમાં વધેમાં જાય છે પણ એકથી મારી ગરીબ વસ્તી માથે બધા કોઈ લાગ મંડાય અને મારી વસ્તી હમા કોઈ વિદાગરા બને બધા
અને મને વરવા પોતીની દેવી બધા મને સીધોડી મેળવીને કદાચ જો હાથ ગઈ અને જો મારી વસ્તીના એક દી હું આપે ભાગ લે નો આવું ને તેથી તો વરવા પોતળીના ભાગ નથી સીધોડી મેળવી વઈ જાવ રેવા દે શેતરમાં મારા દાદા એ વરવા પોતીની દેવી મારા બાપ વરવા રે આ તો મારી નાયતનો ભાવ મારી ગંગાનો ભાવ થાય છે અને બટા મારી નાયતની મલી બધો સાઈના ભાવી કંકુના લેખ નો માડું અને હવારમાં સંપીવા દી સડે અને મારી બાઈને જો જોગતે નો જમાડું ને અને જો કંકુના લેખે જો મારી બાઈને અક્ષર નો બનાવું ને તેથી મને વરવા પોતીની દેવીને મને જગતમાં ખોટ વહી ભાઈ વસ્તીની માયા મેલમાં માયા તને જગતમાં એવા હસડા જોવા નહીં મળે બાપ કોઈ બેટા મારી વસ્તી માથે કોઈ લાગ્યા લાગ માંડે કોઈ મોટા મેખા જાગે બેટા અને જો લાગ્યાને ડગલું સાતરવા દઉં અને એક દી જો ખાંડુની શરીરનું જો ધર્મ જવા દઉં ને તેથી મને વરવા પોતીની દેવી મને સીધોડી મને મેળવીને તાજ નો પણ સમજી ના કાને મીન પાહો દઈ હિ મારા ની કેડીયું પકડી લીધી